એજેનેસ ફૂડ સ્ટેશનમાં તમારું સ્વાગત છે। હેલ્ધી રેસિપી સિરીઝ એપિસોડ 9 માં આજે આપણે બનાવીશું દલિયાની ખીચડી। તમે ડાયટિંગ કરો છો અને તમને કંઈક હેલ્ધી અને ચટપટું ખાવાની ઈચ્છા થાય છે તો આ દલિયાની ખીચડી તમારા માટે બેસ્ટ ઓપ્શન છે। તો ચાલો ખાવાની ખૂબ જ મજા પડે તેવી આ હેલ્ધી અને ટેસ્ટી દલિયાની ખીચડી બનાવવાની શરૂઆત કરીએ। દલિયા ખીચડી બનાવવા માટે સૌથી પહેલાં એક બાઉલમાં અડધો કપ દલિયા એટલે કે ફાડા ઘઉં અને 1/4 કપ મગની ફોતરા વગરની દાળ લઈ લેશું। હવે આ બંને વસ્તુને ચોખ્ખા પાણી વડે ધોઈને સાફ કરી લેશું જેથી તેના ઉપર કોઈ પણ જાતની ઇમ્પ્યોરિટીઝ હોય તો તે નીકળી જાય। દલિયા અને મગની દાળને ધોઈ લીધા પછી હવે તેમાં 1.5 થી 2 કપ જેટલું પાણી ઉમેરીને તેને અડધો કલાક માટે પલળવા મૂકી દઈશું। અડધો કલાક પછી જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે દલિયા એટલે કે ફાડા ઘઉં અને મગની દાળ મસ્ત પલળી ગયા છે। તો હવે આમાં જે એક્સ્ટ્રા પાણી છે તેને સ્ટ્રેન કરીને કાઢી લેશું। હવે ખીચડીના વઘાર માટે એક કુકરમાં 1 ટેબલસ્પૂન તેલ ગરમ મૂકીશું। તેલની જગ્યાએ તમે ઘીનો ઉપયોગ પણ કરી શકો છો। તેલ ગરમ થાય એટલે તેમાં 1 ટીસ્પૂન આખું જીરું અને 1 ટીસ્પૂન રાઈ ઉમેરીશું। રાઈ બરાબર ફૂટી જાય એટલે તેમાં 1/4 ટીસ્પૂન હિંગ અને અડધા કપ જેટલી ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીને તેને સરસ રીતે મિક્સ કરી લઈ ડુંગળીને પકાવી લેશું। ડુંગળી કૂક થાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઇબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો જેથી તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે। ડુંગળી થોડી પાક્યા પછી હવે જોઈ શકાય છે કે તે ગોલ્ડન કલરની થવા લાગી છે। તો હવે તેમાં 1/4 કપ જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું। આદુ મરચાંની પેસ્ટની જગ્યાએ તેને ચોપરમાં ચોપ કરીને અથવા તો ઝીણા સમારીને પણ ઉમેરી શકાય છે। હવે તેને સરસથી મિક્સ કરી લઈ તેને એકાદ મિનિટ માટે પકાવી લેશું। આદુ મરચાંની પેસ્ટ પાકતી હોય ત્યારે તેની સાથે જ 2 સૂકા લાલ મરચાં ઉમેરીને તેને પણ સરસ રીતે મિક્સ કરીને પકાવીશું। એકાદ મિનિટ જેવી આદુ મરચાંની પેસ્ટ પાકે એટલે તેમાં અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીને બધા જ મસાલાને સરસ રીતે મિક્સ કરી લેશું। બધા મસાલા સરસથી મિક્સ થઈ જાય એટલે તેમાં 1/4 કપ લીલા વટાણા, અડધો કપ ઝીણા સમારેલા ટમેટાં અને અડધો કપ ઝીણા સમારેલા ગાજર ઉમેરીને સરસથી મિક્સ કરી લેશું અને તેની સાથે જ 1 ટેબલસ્પૂન જેટલો લાલ મરચું પાવડર ઉમેરીને તેને પણ મિક્સ કરી લેશું। અહીંયા તમે તમારા ચોઈસના કોઈ પણ વેજીટેબલ્સ તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછા ઉમેરી શકો છો। હવે બધા જ વેજીટેબલ્સને એકાદ મિનિટ માટે સાતળી લેશું અને ત્યાર પછી તેમાં 2 કપ પાણી, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટીસ્પૂન ખાંડ અને અડધા લીંબુનો રસ ઉમેરીશું। અહીંયા ખાંડ ઉમેરવી ટોટલી ઓપ્શનલ છે, તેને તમે સ્કીપ પણ કરી શકો છો। હવે જોઈ શકાય છે કે પાણી મસ્ત ઉકળવા લાગ્યું છે તો હવે તેમાં પલાળેલા દલિયા અને મગની દાળને ઉમેરી દેશું અને ત્યાર પછી તેને સરસ રીતે મિક્સ કરી લઈ ગેસની ફ્લેમ સ્લો કરી દેશું। હવે કુકરનું ઢાંકણ ઢાંકીને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર કુકરમાં 3 વિસલ થાય ત્યાં સુધી તેને પકાવીશું અને ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરીને કુકરમાંથી બધું પ્રેશર નીકળવા દેશું। હવે કુકરમાંથી બધું પ્રેશર નીકળી ગયું છે તો હવે ઢાંકણ ખોલીને જોઈએ તો જોઈ શકાય છે કે આપણી આ દલિયાની ખીચડી મસ્ત રીતે પાકી ગઈ છે અને દેખાય છે પણ કેટલી મસ્ત કે જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય। તો હવે આ ખીચડીને એક વખત ચમચા વડે મસ્ત હલાવી લેશું। જ્યારે ખીચડીને ચમચા વડે હલાવીએ ને ત્યારે જે એની સુગંધ આવે છે, મોઢામાં પાણી આવી જાય।
તો ચાલો હવે તેમાં થોડી ઝીણી સમારેલી ધાણાભાજી ઉમેરીને તેને ખીચડીમાં સરસથી મિક્સ કરી લેશું અને ત્યાર પછી ફટાફટ આ ગરમા ગરમ ખીચડીને સર્વિંગ પ્લેટમાં લઈ ધાણાભાજીથી ગાર્નિશ કરીને રાયતા અથવા તો દહીં સાથે સર્વ કરીશું. તમે પણ આ ખૂબ જ હેલ્ધી અને ખાવાની ખૂબ જ મજા પડે તેવી આ દલિયાની ખીચડી એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ સો મચ.